શ્રી રામકબીર ભક્ત સમાજ ઓફ યુએસએ ના પ્રમુખ શ્રી અને એમનું ટ્રસ્ટી મંડળ તથા સર્વે ચેપ્ટરોના સેવાભાવી સેવકો તરફથી આજના કબીર વિઝડમ કાર્યક્રમમાં જોડાયેલ તથા ફેસબુક પર જોનાર સર્વે કબીર પ્રેમી ભક્તજનોનું હાર્દિક સ્વાગત કરતા આનંદ અનુભવું છું. આજના એજન્ડામાં પ્રથમ પ્રાર્થનાથી શરૂ કરી આજના મુખ્ય વક્તાનો પરિચય આપીશ અને તેમની કબીર વાણીને સાંભળીશું. ત્યારબાદ કબીર વાણીમાં જે કોઈ દોહા કે ભજનો નો સમાવેશ આપણા વક્તાએ કરેલો છે તે અંગેની વધુ સમજણ અંગે જો આપના પ્રતિભાવો કે કોઈ પ્રશ્ન કે સૂચનો હોય તો તે તમે અમને જણાવી શકો છો અને તેની ચર્ચા વિચારણા કરીશું. અને કે જેથી કબીર વિઝડમ સૌને ફાયદાકારક રહી શકે. અંતે આપણા અંતઃકરણ મન બુદ્ધિ ચિત્તને હેલ્ધી બનાવનાર યોગ પ્રાણાયામ મેડિટેશન કરી સમાજના માનનીય પ્રમુખ શ્રી જીતુભાઈ કેટલીક જાહેરાતો બાદ કાર્યક્રમની સમાપ્તિ કરશે. તો ચાલો આપણે સાથે મળી આપણા સદગુરુ કબીર સાહેબને નમન કરીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વૈષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સર્વતા સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતો નિરામય સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખ ભાગ ભવે. વિશ્વમાં સર્વે સુખી રહો, સર્વે નિરામય દુઃખ રહિત હો, સર્વેનું કલ્યાણ થાવો તેવી ભાવના સાથે હાલની આ મહામારીના સમયમાં પોતાના જીવના જોખમે સેવા કરી રહેલ સર્વે ડોક્ટર્સ, નર્સ તથા હેલ્થકેર વર્કર્સો કે જેઓ ફ્રન્ટ લાઇનમાં છે તેમની સુખાકારી માટે તેમજ દેશ પરદેશના તમામ પરિવારોએ ગુમાવેલ આપતજનો ને ચિર શાંતિ મળે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ અર્પે તે માટે આ સમૂહ પ્રાર્થનાથી પ્રભુનો આપણે સૌએ આભાર માન્યો. હવે આજના કાર્યક્રમના મુખ્ય વક્તા આપણા આ સામાજિક મુખપત્ર કબીર વાણીના પૂર્વતંત્રી શ્રી માનનીય પંકજભાઈ રમણભાઈ ભક્ત મલેકપોરને આવકારતા પહેલા તેમનો પરિચય આપીશ. મૂળ ઓરણાના ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરિંગ સુરતથી કરેલી અને LNTમાં 14 વર્ષ કામ કરેલું. સાહિત્યમાં રસ હોવાને લઈને એમણે 6 થી 7 વર્ષ સમાજ સેવામાં જોડાઈ કબીર વાણીને પ્રગટ કરી હતી. વિશેષમાં 1994માં યુવા પાંખની પણ રચનામાં તેઓ મોખરે હતા, જેથી ટ્રસ્ટના સહકારથી ભક્ત યુવાનોમાં સમાજ સેવાનો ભાવ પેદા કર્યો. હાલમાં મલેકપુરમાં પરિવાર સહિત સ્થાયી થયા છે. તો આવા સેવાભાવી સમાજ સેવક શ્રીમાન પંકજભાઈને આવકારી તેમના મુખે કબીરની વાણીનું પાન કરીશું. પંકજભાઈ, રામ કબીર. રામ કબીર. આવો આવો. સૌને રામ કબીર. રામ કબીર. સ્વયં સિદ્ધિ અનાદિ સદગુરુ કબીર સાહેબ કી જય. શ્રી રામ કબીર ભક્ત સમાજ ઓફ USA દ્વારા આજની આ ઝૂમ મીટિંગમાં વિઝડમ ઓફ સદગુરુ કબીર વિષય ઉપર મારા વિચારો રજૂ કરવા માટે આપ સૌ તરફથી જે મને તક આપવામાં આવી છે તે બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.
વડીલ શ્રી પ્રફુલ્લ કાકાએ થોડી માહિતી મારા વિશે આપી તો દીધી છે, છતાં પણ હું થોડુંક કહીશ. હું પંકજભાઈ રમણભાઈ ભક્ત, વ્યવસાય ખેતી, મૂળ ઓરણાના વતની, નેત્રંગ રાજ વિભાગમાં દેવનગર મુકામે સ્થાયી થયેલા. ત્યારબાદ હાલ પરિવાર સાથે હું મલેકપોર ખાતે રહું છું. ટેકનિકલ શિક્ષણ હોવા છતાં સાહિત્યમાં રસ હોવાને કારણે અમારા વંદનીય ગુરુજી, કહું તો ખોટું નથી, એવા હસમુખભાઈ રામભાઈ ભક્તના અનુગામી બનવાનું સદભાગ્ય મને પ્રાપ્ત થયું અને કબીરવાણીનું સંચાલન મેં 6 થી 7 વર્ષ સફળતાપૂર્વક કર્યું. શરૂઆતમાં હસમુખભાઈ રામભાઈ ભક્તની સાથે સહતંત્રીપદ શોભાવીને એમના હાથ નીચે ઘણું શીખવાનું મળ્યું. તંત્રીપદ સંભાળીને મારા અનુગામી તરીકે શ્રીમતી રીતાબેન મનીષભાઈ ભક્તને અમે અનુગામી બનાવ્યા. કબીરવાણી તેમના હાથ નીચે અત્યારે અવિરતપણે સંસ્કાર અને સંસ્કૃતિનો વ્યાપ વધારતી રહી છે. હાલના તંત્રી તેમજ સર્વ પૂર્વ તંત્રીશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન શુભેચ્છાઓ. કબીર વિચારધારાને આ રીતે રજૂ કરવા માટે જેમને પણ આ વિચાર આવ્યો હશે તેમને, તેમજ આ પ્લેટફોર્મ થકી કબીર વિચારધારાને જનમાનસ સુધી પહોંચાડવા માટેના આ સુંદર પ્રયાસને મારા વંદન. રામ કબીર. દૂધમાં સાકર ભળીને જેમ મધુરતામાં વધારો થાય છે, તેમ સંત કબીરના જીવન દર્શનમાં પ્રત્યેક માનવ દેહધારી પ્રત્યેનો અસ્ખલિત પ્રેમનો ઝરો એમના જ્ઞાન, તપ, સાધન, યોગ બળને વિશેષ માધુર્ય આપે છે. કબીરજીએ માનવના ઇહલૌકિક અને પરલૌકિક જીવનને સુધારવાનો જે પ્રયાસ કર્યો છે તે ભારતના સંત ઇતિહાસમાં સદૈવ અંકિત રહેશે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન ભેવ, ગુરુ બિન સંશય ના મિટે, જય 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 ગુરુદેવ. અર્થાત ગુરુ વિના જ્ઞાન ઉત્પન્ન નથી થતું, ગુરુ વિના ભેદ અથવા ગુપ્ત રહસ્યનું જ્ઞાન પ્રાપ્ત નથી થતું અને ગુરુ વિના આત્મ વિષયક સંશય નથી મટતો. આ બધું ગુરુથી જ પ્રાપ્ત થાય છે. તેથી સદગુરુ કબીરજીનો વારંવાર જય જયકાર હો. કામી ક્રોધી લાલચી ઇનસે ભક્તિ ન હોય, ભક્તિ કરે કોઈ સુરમાં જાતિ બરન કુલ ખોય. અર્થાત કામી, ક્રોધી તથા લાલચી માનવોથી ભક્તિ થઈ શકતી નથી અને કરતા પણ હોય તો તે પરમાત્મા સુધી પહોંચી શકતી નથી. ભક્તિ તો કોઈ સુરવીર મનુષ્યો જ કરી શકે. સુરવીર એટલે ઉપરોક્ત જે ગુણોનું મેં વર્ણન કર્યું તે તેનામાં ન હોય અને તેની અંદરથી જાતિ, વર્ણ અને કુળનું અભિમાન નષ્ટ થઈ ગયું હોય તે જ સાચી ભક્તિ કરી શકે. ભક્તિ દયા, પ્રેમ, અધ્યાત્મ, સેવા, સમર્પણ, ત્યાગ, સાદગી, ભજન કીર્તન આ બધા શુદ્ધ ગુણોનો વારસો આપણા ભક્ત સમાજમાં ભરપૂર માત્રામાં છે. આપણે સૌ નસીબદાર છીએ કે આપણો જન્મ ભક્ત સમાજમાં થયો છે. આપણે સૌએ કબીરજીની વિચારધારાને જીવનમાં અપનાવીને આડંબર, અંધશ્રદ્ધા, કુરિવાજોને દૂર રાખ્યા છે. આપણા સૌનો વ્યવહાર મિતભાષી, આત્મિક અને આધ્યાત્મિક હોય છે.
તેનું મુખ્ય કારણ સદગુરુ કબીર સાહેબનું જ્ઞાન અને તેમના આપણા સમાજ ઉપરના પ્રત્યેક સદસ્યોના આશીર્વાદ છે. તેના થકી જ આપણો સમાજ એક આધ્યાત્મિક બાબતમાં ખૂબ જ ઊંચે છે. સદગુરુ કબીર સાહેબે સમગ્ર મનુષ્ય જીવનને આવરી લઈ પોતાની સાખી અને દોહાના સ્વરૂપમાં જે જ્ઞાન આપણને પીરસ્યું છે તે અદ્ભુત છે. તેમની વાણી અવરવાણીના સ્વરૂપમાં હોય છે. તેનો ગુઢાર્થ જો આપણે સમજી જઈએ તો આપણું જીવન સફળ થઈ જાય છે. તેમણે મનુષ્યના જીવન વિશે ખૂબ સરસ કહ્યું છે. ચાદર હો ગઈ બહુત પુરાની, અબ તો સોચ સમજ અભિમાની. અર્થાત, ઓ અભિમાની જીવ, હવે મોડે મોડે તો થોડો વિચાર કરી લે. તારી શરીર રૂપી ચાદર બહુ જૂની પુરાણી બની ગઈ છે. પરમાત્મા રૂપી વણકરે વણેલી આ ચાદરને શુભ કાર્યોના, શુભ કર્મોના તાણાવાણાથી ગૂંથીને તેમાં પ્રેમ અને વૈરાગ્ય ભર્યા છે. તેથી તો આ ચાદર બધાને ખૂબ ગમી છે. પરંતુ તારી આ ચાદરમાં પાપરૂપી મેલ લાગ્યો છે. વિષયરૂપી મલિનતાથી એ ખરડાઈ ગઈ છે. સદગુરુ કહે છે, ઓ અભાગી જીવ, આ દેહરૂપી ચાદરને સત્સંગ રૂપી પાણી અને જ્ઞાનરૂપી સાબુથી તે કોઈ વાર એને ધોઈ નથી. લોભ અને મોહનો એને સડો લાગ્યો છે. આવી રીતે એને ઓઢી રાખીને તે તારી આખી ઉંમર ગુમાવી દીધી છે. આ ચાદરને કાળજીથી સંભાળજે. આ બહુ દુર્લભ છે. મન અને માયા વિશે સદગુરુ કબીર સાહેબે ખૂબ સરસ કહ્યું છે. મન માયા તો એક હૈ, માયા મન હી સમાય. તીન લોક સંશય પરા, કાહી કહું સમુજાય. અર્થાત, માયા કારણ છે અને મન કાર્ય. તેથી એ બંને એક નથી. પરંતુ માયા જઈને મનની અંદર સમાઈ જાય છે. એટલે મન અને માયા એક છે એમ કહેવાય. મનને કારણે ત્રણેય લોક અર્થાત બધા જીવ સંશયમાં પડ્યા છે. તેઓ આત્મા અને પરમાત્માના વિષયમાં અટવાઈ પડ્યા છે. આથી આવી આત્મા જન્મ મરણમાં રહે છે. આ આત્મા મુક્ત થતી નથી. મન સાગર અને મનની ઈચ્છા તરંગ સમાન છે. એમાં મોટા મોટા અસંખ્ય પુરુષો ડૂબી ગયા છે. કબીરજી કહે છે, જે જ્ઞાની હંસ હોય, જેના હૃદયમાં વિવેક હોય, એ જ મનરૂપી સમુદ્રના ઈચ્છારૂપી તરંગમાં ડૂબતા બચે છે. તેથી જ તેમણે કહ્યું છે, આસન પવન કિએ ડડ રહું રે મન કો, મેલ છાંડી દે બોરે. અર્થાત, હે પાગલ જીવ, આસન, પ્રાણાયામ અને યોગ કરીને શરીરને અને મનને સ્થિર રાખ અને મનની મલિનતાને છોડી દે. સદગુરુ કબીર સાહેબે એમની સાખી અને દોહાના સ્વરૂપમાં આપણને ગુરુ શિષ્યના સંબંધ, ભક્તિ, પ્રેમ, વિરહ, એકતા, શબ્દ વિચાર, જ્ઞાન, સુમિરન, વાદ વિવાદ, મન, કામ અને કામી, લોભ, ક્રોધ, તૃષ્ણા, મોહ, અહંકાર, માયા
કનક અને કામિની, સતી, પવિત્રતા, એક વચન, એક ટેક, સંત અને સાધુ, નિંદ્રા, નિંદા, મદ, માદક દ્રવ્યો, માંસાહાર, હિંસા, સંતોષ, દયા, ક્ષમા, સત્ય, ધૈર્ય જેવા અનેક માનવ જીવનને સ્પર્શતા વિષયો ઉપર આકરા પ્રહાર કરીને આપણને જે વિચારધારા રજૂ કરી છે તે અનન્ય છે. આ દરેક બાબતો ઉપર જો આપણે દઢતા લાવી શકીશું તો જ આપણે ખરા અર્થમાં બ્રહ્મમાંથી બ્રહ્મા બની જઈશું. એટલે કે અહમ બ્રહ્માસ્મિ, એટલે આત્માથી પરમાત્મા તરફનું પ્રયાણ. બાગો ના જારે તેરે કાયા में गुलजार, करनी क्यारी बोय के रहनी करूं रखवार, दुर्मति काग उड़ाय के देखे अजब बहार, मनमाली पर बोधिए करी संजम की बार, दया पौध सूखे नहीं क्षमा सींच जल ढार, घूल और चमन के बीच में फुला अजब गुलाब, मुक्ति कली सतमाल को पहेरु गूंथी गलहार, अष्ट कमल से उपजे लीला अगम अपार, कह कबीर चीत चेत के आवागमन निवार. अर्थात हे जीव, तू बाग बगीचाમાં ક્યાંય ભટકવા ન જા. તારી આ કાયામાં ફૂલવાડી ખીલેલી છે. કરણીની ક્યારી વાવીને રહેણીથી એનું રખવાડું કરતો રહે. કુબુદ્ધિ રૂપી કાગડાને તું ઉડાવતો રહે. અને પછી તારી આ શરીર રૂપી વાડીની કેવી અજબ બહાર ખીલે છે તે તું જોઈ લેજે. તારી આ ફૂલવાડીમાં સંયમ રૂપી વાડ બાંધીને મનમાડીને શિખામણ દેજે. દયાનો છોડ સુકાય નહીં તે માટે ક્ષમારૂપી પાણીની ધાર સિંચતો જ રહેજે. એમ કરતા કરતા ફૂલોની આ બહારની વચ્ચે એક અજબ ગુલાબનું ફૂલ ખીલી ઉઠશે. આ મુક્તિરૂપી ગુલાબની દિવ્ય કડીને સત્યની માળામાં ગૂંથીને કંઠમાં પહેરી લેજે. એટલે આ દેહ મંદિરમાં અષ્ટચક્રો રૂપી કમળમાંથી પ્રભુની અગમ અને અપાર લીલાના તને દર્શન થશે. કબીરજી કહે છે કે હે જીવ, તું ચિત્તથી ચેતી જઈને આ પ્રમાણે સાધન સાધીને તારા આવાગમનનો ફેરો સદાને માટે ટાળી દેજે. કેવી અદ્ભુત વાણી છે સદગુરુ કબીર સાહેબની. આ અદ્ભુત વાણીને આપણે જો અધ્યાત્મિકની રીતે જો જોઈએ તો કબીરજીએ આપણા શરીરને ફૂલવાડી કહી છે. શરીર એટલે કે ફૂલવાડીનું જતન આપણે કેવી રીતે કરવું તેની માહિતી તેમણે ખૂબ સરસ રીતે આપી છે. તેમણે ફૂલવાડીના સ્વરૂપમાં આપણા દેહમાં આવેલી વિવિધ નાડીઓ તેમજ ચક્રો વિશે આપણને ખૂબ સરસ માહિતી પૂરી પાડી છે. આખા વિશ્વમાં સૌથી મોટી શક્તિ જો ઈશ્વર પછી હોય તો આ પરમાત્મા પછી હોય તો આ મન છે. કારણ કે આ મન દ્વારા જ ઈશ્વર સુધી આપણે પહોંચી શકીએ છીએ. અને આ મન જ આપણને ઘણા રહસ્યો શોધવામાં મદદરૂપ થાય છે. મનની શક્તિ સ્વયંમાં અદ્ભુત છે. તેના દ્વારા આપણે અસંભવમાં સંભવ કાર્યો પણ આસાનીથી કરી શકીએ છીએ. સદગુરુ કબીર સાહેબે
જે જ્ઞાન આપણને આપ્યું છે તે કોઈ પણ સંત મહાત્મા આપણને આપી શક્યા નથી. તેમણે તેમની સાખી અને દોહામાં બતાવ્યું છે કે યોગ પ્રાણાયામથી મનને સ્થિર રાખી શકાય છે. શરીરમાં તેમણે કહ્યું છે કે મુખ્યત્વે 3 નાડીઓ આપણા શરીરનું સંચાલન કરે છે. એમાં ઈડા નાડી, પિંગલા નાડી અને સુષુમ્ના નાડી. આ નાડીઓનું સંતુલન આપણે કેવી રીતે જાળવવું, કેવી રીતે સંતુલન કરવું, એનું બેલેન્સ એક્ટિવેશન કેવી રીતે કરવું, એ આપણે યોગ પ્રાણાયામથી શીખી શકીએ છીએ અને કરી શકીએ છીએ. કબીરજીએ એમની એક સાખીમાં અને એમની વાણીમાં એ પણ જણાવ્યું છે કે મનુષ્યના મેરુદંડ એટલે આપણું જે કરોડરજ્જુનું જે હાડકું છે, હાડકું આખું નીચે સુધી, તેમાં 7 ચક્રો આવેલા હોય છે. એમાં માથાના ભાગે સહસ્ત્રાર ચક્ર, કપાળના ભાગે આજ્ઞા ચક્ર, ગળાના ભાગે વિશુદ્ધિ ચક્ર, છાતીના ભાગે અનાહત એટલે કે હૃદય ચક્ર, પેટના ભાગે મણિપુર ચક્ર, પેઢાના ભાગે સ્વાધિષ્ઠાન ચક્ર અને બંને પગની વચ્ચે મૂલાધાર ચક્ર આવેલું હોય છે. બ્રહ્માંડ એટલે યુનિવર્સમાંથી જે એનર્જી આપણને મળે છે તે સહસ્ત્રારથી મૂલાધાર સુધી પહોંચી આપણા શરીરને બધી રીતે તંદુરસ્ત અને સુખાકારી આપે છે અને એક અધ્યાત્મ સુધી પરમધામમાં પહોંચવા માટેની આપણને શક્તિ પ્રદાન કરે છે. એટલે જ કબીર સાહેબે કહ્યું છે કે ચક્રો, નાડી અને મનનું સંતુલન જો આપણે મેળવી શકીશું તો આપણે ચોક્કસપણે પરમાત્મા સુધી પહોંચી શકીશું. આ પ્રોગ્રામમાં શ્રીમાન રાજુભાઈ આ બાબતમાં આપણને ઘણું શીખવી રહ્યા છે. કબીર વિચારધારાનો આ એક ભાગ છે. કબીરજીની વાણી અને આ અધ્યાત્મને જો આપણે આપણા જીવનમાં ઉતારીશું તો હેલ્થ, વેલ્થ અને હેપીનેસ જરૂરથી આપણા જીવનમાં આવશે. અંતે સૌ ભક્ત પરિવાર સદસ્યો, SRBSના દરેક ચેપ્ટરના પદાધિકારીઓ, આ પ્રોગ્રામને ચલાવતા સૌ વડીલો, યુવા ભાઈઓ ને સદગુરુ કબીર સાહેબ વધુને વધુ રચનાત્મક કાર્યો કરતા રહેવાનું સામર્થ્ય પૂરું પાડે. સૌ કબીર વિચારધારાથી રંગાયેલા રહે. કબીર વાણીનો પ્રચાર અને પ્રસાર થતો રહે તેવી અભ્યર્થના સૌને પ્રેમ, નિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક રામ કબીર. મારાથી કોઈ ક્ષતિ કે ભૂલ થઈ હોય તો હું ક્ષમા ચાહું છું અને મને પ્રોત્સાહન રૂપી પ્રેરક બળ પૂરું પાડજો. રામ કબીર. સૌને રામ કબીર. રામ કબીર. પંકજભાઈ, ધન્યવાદ. કબીર વાણીનું આ રવિવારે અમારા એલેમાં તો સવાર છે. બહુ સરસ આનંદ થઈ ગયો. હવે આગલા કાર્યક્રમમાં આપણે આ કબીરના વિઝડમના માધ્યમથી થોડી કબીરજીના તત્વજ્ઞાન વિશે ચર્ચા વિચારણા પણ કરવાનું નક્કી કરેલું છે. તો આગળ મેં કહ્યું તે પ્રમાણે કોઈના પ્રતિભાવો કે પ્રશ્નો હોય તો રાજુભાઈ છે, જીતુભાઈ છે, માયસેલ્ફ સાથે આપણે જોડાયેલા આપણા કબીરવાણીના હાલના તંત્રી શ્રીમતી રીટાબેન મનીષભાઈ ભક્ત પણ છે અને કોઈ પણ ભક્ત ભાઈઓએ એમાં ચર્ચામાં ભાગ લઈ શકે છે. તો આપણે હવે એ પ્લેટફોર્મ પણ જીતુભાઈના માર્ગદર્શન નીચે ઓપન કરીએ છીએ. જીતુભાઈ, કોઈને પણ ક્વેશ્ચન હોય તો યુ કેન રેઝ હેન્ડ
or you can ask in a chat group, so we can direct it to proper person. So feel free to ask questions on Kabir Tattva or anything that Pankajbhai has spoken today on his wisdom knowledge. Feel free to ask any questions you may have. Okay, I think Bharatbhai has a question. Bharatbhai, you can unmute. તમને રામ કબીર, આપણે તંત્રીઓ જે આપણું ખરેખર એક આપણું કબીરવાણીનું હાર્ટ કહેવાય અને ખરેખર ચંપકભાઈથી શરૂ કરીને આજે રીટાબેન સુધી પહોંચ્યું છે. તો દરેક તંત્રીઓ ઘણા સફળતાપૂર્વક મહેનત કરી છે, આપણી સુધી આવી છે કબીરવાણી. પણ હવે આપણે જ્ઞાન બહુ ખરેખર આપણી પાસે બહુ જ્ઞાન છે, બધા પાસે જ્ઞાન તો છે, પણ એને પ્રેક્ટિકલમાં મૂકવા માટે એક મારા સમાજના પ્રમુખને એક વિનંતી છે કે આપણે દર વીકે જેટલા એટલીસ્ટ હમણાં જોડાય છે તો એક વસ્તુ આપણે નક્કી કરીએ કે ભાઈ આ વીકે મારે આ વસ્તુ કરવું છે. ખ્યાલ આવે ને? જીવનમાં આમાંથી આ એક વસ્તુ ઉતારવી છે આપણે. એવું કંઈક આપણે ચાલુ કરીએ કે તે દરેક જણા શું છે કે આપણે નિયમ બનાવીએ કે ભાઈ મારે આ વીકમાં કંઈક દાન કરવું છે. તો બધા જ એ વસ્તુ નાનું મોટું દાન પોતાની ઈચ્છા પ્રમાણે કરે. ત્યાર પછી કહ્યું કે ભાઈ મારે સત્ય બોલવું છે, તો ટ્રાય ટુ બી સત્ય. એમ ખ્યાલ આવે ને? સી જૂઠું તો બોલાવવાનું જ ચામ હો, પણ જેટલું ઓછું બોલાય એ વીકમાં એટલા આવા પ્રયત્ન કરીએ. એટલે આ શું છે, પ્રેક્ટિકલી થોડુંક આપણે ચાલુ કરશું એવું લાગે છે મને. અને દેટ ઇઝ માય રિક્વેસ્ટ ટુ એવરીબડી. સો થેન્ક યુ વેરી મચ. રામ કબીર. Thank you. Rajubhai, you want to add something on this, Rajubhai? Yeah. સૌને રામ કબીર. ભરતભાઈ જે વાત કરી એ ભરતભાઈને એટલું કહ્યું કે ભરતભાઈ યસ વેરી ગુડ પોઈન્ટ કે કોઈ પણ વસ્તુનું જ્ઞાન મેળવવું અને એને અમલમાં મૂકવો એ બે અલગ અલગ વસ્તુ છે. અને આપણે શું કરવાનું છે કે આ ઇન્ડિવિજ્યુઅલ જર્ની છે દરેકની. એટલે જેમણે ભાગ લેવો હોય તેમણે, હું તો એમ એક વસ્તુ કહી શકું કે આપણે જીવનમાં ઘણી વસ્તુ અમલમાં નથી મૂકી શકતા કારણ કે આપણને કોઈ સુપરવાઇઝર નથી. આપણે જ્યારે આપણા પોતાના સુપરવાઇઝર હોય ને ત્યારે શું કરીએ કે આપણું જો વિલ પાવર એટલો નહીં હોય સ્ટ્રોંગ, તો એકાદ દિવસ નક્કી કરીએ, એક બે દિવસ ગાલડું ચાલે ને પછી ત્રીજે દિવસે આપણે બધું છૂટી જાય. ને દરેક મારા જીવનમાં પણ થયું છે ને દરેકના જીવનમાં આપણને એ જ પ્રોબ્લેમ આવે. એટલે હું એમ કહું કે બીકોઝ ધીસ ઇઝ ઇન્ડિવિજ્યુઅલ જર્ની, પોતે નક્કી કરવાનું કે ભાઈ શું કરવું છે. પહેલા તમે છે ને એવું કરીએ કે જે આમાં જે પાર્ટિસિપેટ આપણે જે ભક્ત ભાઈઓ બહેનો છે કે આ કબીર વિઝડમમાં નથી આવી શકતા, એમાં પણ કોઈ પણ એકાદ વ્યક્તિને તમારે ચૂઝ કરવાનો. એને કહેવાનું કે ભાઈ આપણે બંને એક સુપરવાઇઝર બનીએ એકબીજાના, અને દર અઠવાડિયે તમે નક્કી કર્યું કે ભાઈ મારે આ વસ્તુ કરવી છે, અને તે માણસ કે મારે આ વસ્તુ કરવી છે. પછી તમે એક અઠવાડિયામાં એકવાર ફોન પર મળીને પૂછી લેવાનું કે તારો કાર્યક્રમ કેમનો ચાલતો છે, તું જે નક્કી કરેલું તે. અને સામે માણસ પણ એમ કે એને એકાઉન્ટેબિલિટી પાર્ટનર કે અમેરિકામાં અને બિઝનેસ વર્લ્ડમાંથી બધે જ એકાઉન્ટેબિલિટી પાર્ટનર રાખવામાં આવે તો જ તમે આગળ વધી શકો અને ઇમ્પ્લિમેન્ટ કરી શકો. સો લેટ અસ કીપ ઇટ ધીસ એઝ એન ઇન્ડિવિજ્યુઅલ લેવલ અને find an accountability partner and then share with them and support each other and become the cheerleader. અને જ્યાં થોડું પ્રેશર આપવું પડે તો પ્રેશર પણ આપવું પડે, કારણ કે આપણે લેઝી થઈ ગયા. આપણું માઇન્ડ એવું છે કે લેઝી થઈ જાય. આજે વાદળ છે, આજે વરસાદ પડ્યો, આજે ફલાણું છે, કંઈ ને કંઈ મહેમાન આવી ગયા, એમ કરીને બહાનું કાઢીને આપણે એક કામ જે નક્કી કર્યું એ કરીએ નહીં. સો let us keep it that level and I encourage everyone to again choose something you would like to implement, find an accountability partner and continue to sharing with that person. Thank you, Bharatbhai. Any other question, guys? કોઈ પણ કબીર તત્વચિંતનને લગતા પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. તો આપણે આ 5 સેશનમાં એવું માની લઈએ કે આખો સમાજ કબીરજીના તત્વચિંતન વિશે જાગૃત થઈ ગયો છે. તો પછી આપણે આવતા વીકથી આ સેશન બંધ કરી દઈએ એવું રાખીએ. તમે સવાલો પૂછશો તો જે લોકો પાસે નોલેજ છે તે આપણને જવાબ આપી શકશે. સો ફીલ ફ્રી.
કે કોઈ રેકમેન્ડેશન હોય કે આ પ્રોગ્રામને થોડુંક સારો કરી શકીએ એમ, તો તેના વિશે પણ તમે કહી શકો. Okay, Dayabai has a question, and then we'll go to Rita Ben after that. Dayabai, unmute karjo, please. Yeah, I'm unmute. રામ કબીર સૌને સાહેબ ભંગી. પંકજભાઈ જે શરૂઆત કરી ને તે ઘણી સુંદર શરૂઆત કરી સાહેબ. ગુરુનું નામ લઈને શરૂઆત કરી. એટલે કબીર સાહેબે કહ્યું છે, અમી સરોવર જ્ઞાન જલ હંસ પેઠ કે નાય કાયા કંચન મન મગન કરમ ભરમ મીટી જાય. વાલ્મીકી ઋષિએ એટલે કે વાલિયા બિલે આટલા બધા કર્મ કરેલા, જેસલ તોડલે આટલા બધા કર્મ કરેલા, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. તો સાહેબ શું કહે છે કે અહીંયાના કર્મ કરેલા છે તમે, તો અહીંયા રહેશે, પણ ક્યારે? તમારી સુરતા પરદેશમાં જશે ત્યારે, પરમાત્મા પાસે જશે ત્યારે. આમ બીજકમાં સાહેબ કહે છે સાહેબ. એટલે ગુરુના જ્ઞાન વગર, ગુરુ સાહેબના જ્ઞાન વગર અસંભવમ કોઈ પણ દિવસે શક્ય નથી સાહેબ. થેન્ક યુ વેરી મચ સાહેબ, અને ભૂલ ચૂકો તો માફ કરજો. રામ કબીર. રામ કબીર. Thank you, Dayabai. We'll move to Rita Ben now. Rita Ben. Okay, રામ કબીર. રામ કબીર. રામ કબીર. પંકજભાઈ, ખૂબ સરસ કબીરવાણીની ગંગા આપે આગળ વધારી, જ્ઞાન ગંગા. SRBS ઓફ USA અને કબીર વિઝડમના આયોજકો સાથે એક મેજર રિક્વેસ્ટ છે મારી, કે આપણે આ પ્રોગ્રામને શરૂ કર્યો છે તો આપણા સુધી જ સીમિત છે. મને આ પ્રોગ્રામમાં આપણે જે બીજા બધા પ્રોગ્રામ્સમાં લાઇક્સની ને કમેન્ટ્સની વાતો કરીએ છીએ, તો આપણા સમાજના બાળકો અને યુથ આ પ્રોગ્રામ કેવી રીતે વધારે ટાઈમ સુધી જોઈ શકે. આપણો મેઇન પર્પઝ આનો બાળકો અને યુથને કનેક્ટ કરવાનો છે, રાઈટ પ્રફુલ્લ મામા? રાઈટ. એટલે એ લોકોને ઇન્વોલ્વ કરવા માટેના આપણે કયા સ્ટેપ લઈ શકીએ તેનો વિચાર આ ડિસ્કશનમાં કરીએ. અને એ આપણે ભરતભાઈએ કીધું એમ કે એક સખી આપણે જીવનમાં ઉતારીએ, એટલે આપણે સેલ્ફ ચકાસણી કરતા રહીએ તો એ બધી વસ્તુ આપણા જીવનમાં દરેક ઘરમાં આગળ વધે. એના માટેનો આપણે શું પ્રયત્ન કરીએ. કબીરવાણીની સખીની સમજૂતી ફક્ત સાંભળવાથી કબીર વિઝડમનો પ્રચાર કદાચ શક્ય નથી. એટલે યુવાનો અને બાળકો આ પ્રોગ્રામ જેમ વધુ ને વધુ જોઈ એનો પ્રયત્ન આપણે કેવી રીતે કરીએ એ બાબતે વિચારી શકીએ. તો સરસ વાત થઈ રીતાબેન, કેમ કે આ બહુ ખાસ જરૂરી છે. આપણે વિચારોની જ્યાં સુધી આપણે નહીં કરીએ ત્યાં સુધી આપણે એકબીજામાં કમ્ફર્ટેબલ રહી શકતા નથી અને એમાંથી કંઈક પરિણામ મેળવી શકતા નથી. એટલે આવા ગ્રુપ ડિસ્કશનથી જ આપણે આપણા વક્તાઓ, જે મુખ્ય વક્તાઓનું જે ધ્યેય છે કે ભાઈ મારે શું પીરસવું છે આજે, તો તેને પણ ન્યાય મળશે અને આપણા ભક્તજનો સારી રીતના આ કબીરવાણીને સમજી શકશે તો જ જીવનમાં ઉતરશે અને તો જ એમનો આધ્યાત્મિક વિકાસની સાથે આપણો આ સમાજનો પણ વિકાસ થશે. તો એને માટે શ્રીમતી માનનીય રીટાબેને બહુ સુંદર વાત કરી. થેન્ક યુ રીટાબેન. As far as reaching out to youth, I will ask our past president Naresh-bhai to put some lights on this thought. Naresh-bhai. Ram Kabir Saune. Pankajbhai, it's a beautiful thing that we are very, very proud to have you on this platform. And of course, Ritaben, Avara Pramukh Saheb, Jitendra Bhai, Bhakta Samaj of USA ની એટલી સુંદર સેવા આપી રહ્યા છે. We are so proud of you, Jitubai, for your leadership on enlightening and encouraging our youth as it is. I know you are constantly aware of it, how to involve youth. One of our youth, I would say middle age, Beena Ben, she started beautiful
Kabir program, which I partook. I did not myself was aware of it until the later part. But take a look at this part. I would say engaging the youth in Kabir session, Rita Ben said absolutely accurate that illustration and explanation of the Sakhis is fine, but how to engage, it's a biggest challenge. And I tell you one thing I can say uh, uh, with the with the with the with the with the confidence that by having person like Bina will touch a lot more in coming year or so, because what is happening, uh, the knowledge that what Kabir Sahib has given is now is getting embedded into some of the youth that what we have. And I tell you, we are very proud to have two youth here in LA that they are constantly looking into how to make this thing to reach out to this particular group of people. Uh, yes, it is a challenging thing that take a look at the audience, what we have right now. How many people are here in this particular, whether it's a Zoom session or even on Facebook, that are engaged in listening to the Kabir Sahib's teaching. We need to become a little bit more practical, and we need to start speaking the language what they understand or what they comprehend. I think this is where we need to have, even as one-on-one situation, that where we can tailor them and then create their particular platform to tie into. So I think the language is the reason I'm speaking in English, just to reach out to that particular purpose. I chose to speak in English for that reason, that it is not necessarily that the definition of the Sakhis are limited to one particular area, but the deep meaning of it that needs to convey to our youth by few of the people who can, few of the youngsters can take that initiative and take it to a broader level by even working in a team effort, basically. As a group discussion, and that will evolve. Our Rajubhai Guruji is doing, this is what all credit goes to him for creating this particular fire of knowledge and fire of a desire to learn and so on. It is definitely a challenge for sure, but I think it is doable. And every chapter should have at least 2 to 3 youngsters with the communication of, then they can start evolving everyone into the group. Secondly, I would say some of the program that what our youth should do that engages the Kabir Sahib's teachings, and what exactly that is like a seva. You know, every Sakhi has so much to share. So one particular Sakhi then can start with it, and then they understand that meaning that this is what my culture is, this is what my root is, this is what my divinity comes from. And so I think it is doable, but again, it's 2 or 3 people from every chapter should start, and it is possible. And Rita Ben is already doing excellent in publishing in English the sections, all those areas. So I think we'll be able to accomplish that part. I have one question. મારે અગાઉના ડિસ્કશનમાં આપણે ચર્ચા કરી હતી about મૂર્તિ પૂજા. કબીર સાહેબ અને મૂર્તિ પૂજા, જે મારે પ્રશ્ન હતો ગયા વખતે કે જે રીતની મૂર્તિ પૂજાનું આજે મહાત્મ્ય છે, મને પૂરેપૂરું યાદ છે કે શ્રી રામ સ્વરૂપદાસ સ્વર્ગસ્થ રામ સ્વરૂપદાસજીએ બહુ સુંદર સમજાવ્યું હતું રામ કબીર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે કે મૂર્તિની કેમ જરૂરિયાત છે આજે. How do we convey that message to
to those people who has a absolute denial of this part, that we should not be doing that and we must do that part. What are the options that we have to explain them? That is a question I have for all these wonderful, knowledgeable people. If I can have some input from that part, and I will mute myself now. Jumama, you want to take lead on that or? Okay. પેલા તો રામ કબીર જે આજે પ્રોગ્રામ પેલા બાળકોની વાત કરીએ તો because of the language, અને the language not only English but the language they understand, they are two different things. એટલે એને માટે જુદો જ પ્રોગ્રામ કરવો પડે, કારણ કે આ જે કબીર વિઝડમ છે એ છે આપણે શરૂ કરેલું છે એ મોસ્ટલી 40 or 45 કે એની આજુબાજુની ઉપરના જે ભારતમાંથી અહીંયા આવેલા એ લોકોને, કારણ કે આજે આપણે આધ્યાત્મિકની જે ભાષા વાપરશું ને તે પેલા લોકોને સમજવી પડશે. એટલે yes, I agree that there should be a platform for the youth, but that has to be a totally different platform. કારણ કે they speak different language, they understand પેલું જે લેવલ અને સ્પિરિચ્યુઆલિટીના માઇનર ડોઝ આપવા પડે. આપણાથી we can give them a bigger dose to our group of people એમ. એટલે એ કરી નાખીએ તો સારું પડે એમ. બીજું કે આપણે જાતે જ ઉતારવાનું છે, જે ભરતભાઈ કીધું કે એ આપણી ઉંમરનાને જે છે તો આપણે જ કેવી રીતે ઉતારીએ આ જ્ઞાનને પચાવીએ તે એક કાર્યક્રમ આપણે કન્ટિન્યુઅસ રાખવાનો. બાળકો માટે જો કોઈ તૈયાર થતા હોય, આપણે જે એમણે કીધું નરેશભાઈ, તો પછી વી કેન સ્ટાર્ટ એટ અ ડિફરન્ટ ટાઈમિંગ કે જે કંઈ એ લોકોને અનુકૂળતા આવતી હોય તે પ્રમાણેનો ક્લાસ એ કરવો જોઈએ. આઈ થિંક દેર આર ટુ થિંગ્સ. ધીસ ઇઝ માય મંતવ્ય. અને જે મૂર્તિ પૂજા અને એની વાત કરી, આઈ થિંક ઇટ્સ અ મચ બિગર સબ્જેક્ટ. નરેશભાઈ ખાલી એટલું કેમ કે ધીસ ઇઝ અ ઇન્ડિવિજ્યુઅલ જર્ની, અને આપણે શું કરીએ, હ્યુમન બિઈંગ ઓલવેઝ બહારથી સહારો શોધીએ. ઓકે, બહારથી સહારો શોધીએ. હા, બહારથી સહારો ની જરૂર છે ત્યાં સુધી સર્ટન લેવલે, જ્યારે આપણને થોડો ખ્યાલ આવે કે જેને હું બહાર શોધું છે ને એ મારી અંદર છે. એ જર્ની તમારે થોડીક બિગિનિંગમાં કરવી પડે. એ જર્ની પતે પછી તમારામાં સમર્પણ આવે. સમર્પણ આવે ને ભક્તિ આવે, કારણ કે જ્ઞાનથી તમે સર્ટન લેવલ સુધી જઈ શકો ને પછી તમે સરેન્ડર અને ભક્તિથી કમ્પ્લીટલી સમર્પણ આવી જાય. એટલે આ મનનો ખેલ છે ટોટલી, કે ભાઈ આ મૂર્તિ મારું કલ્યાણ કરશે કે મૂર્તિમાં હું આ જોઉં છું, કારણ કે જેવી તમારી દ્રષ્ટિ તેવી તમારી સૃષ્ટિ. એટલે આ હું તો કેમ કે just keep it at individual level. What is that? How do I find that essence? Do I find essence in the Murti or do I find essence in me? Okay. અને એ essence જ્યારે તમે આ certain processes કરવા માંડશો ને, then the whole thing will open up. એટલે આ માણસ આમાં માને છે, પેલો માણસ પેલામાં માને, એની સાથે કોઈ લેવા દેવા નથી. This is your journey. And again, I will be strong. This is your journey, and look at yourself in the mirror and see where you can find the essence. If you find essence from outside, sooner or later you will see that goal will, that understanding will come. Then the mirror will be reversed on you. But this is the individual journey you have to go through. And until you go through, you may not realize. Let us not make a very big thing about it. Just focus on, hey, where do I find essence within? What is that? And how do I find? Ako process. Eventually, my goal also is to see how can we take the practical steps. And whatever resonates in your heart, that's what you will do. Ramku. Rita, Rita, maybe we'll add closing remarks on this, and then we'll go to Dayabai, and then we'll wrap up the question. ઓકે, મૂર્તિ પૂજાની જે વાત કરી એમાં તો કબીરજીએ ક્લિયર કીધું છે આપણને કે પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડ. એટલે મૂર્તિ પૂજામાં તો આપણા સદગુરુએ આપણને કોઈ એવું જ્ઞાન આપ્યું નથી કે આપણે મૂર્તિ કે ફોટાનું પૂજન કરવું જોઈએ. મારી સાખીમાં મેં મારા કબીર વિઝડમમાં સમજાવ્યું હતું કે માણસમાં રહેલા
પરમાત્માને ઓળખીએ, પહેલા પોતાની અંદર રહેલા અને પછી સામેના માણસમાં રહેલા પરમાત્માને honestly without doing any bias or injustice to that human being or that soul, એ આત્માને આપણે રિસ્પેક્ટ કરીએ, that is ભગવાનની પૂજા. એ જ કબીર સાહેબે પણ કીધું છે. અને કબીર વિઝડમ, જેમ કબીર વાણી, આપણે અત્યારે ઝૂમ પર ઘણા બધા પ્રોગ્રામ જોઈએ છે. તો એક એ વસ્તુ થઈ શકે કે SRBS ઓફ USA, આખો રામ કબીર ભક્ત સમાજ ઓફ USA, હું તો વર્લ્ડ વાઇડ કહું છું ટાઈમિંગ સેટ કરીને, આપણે એક જ કબીર વિઝડમ ચાલુ રાખીએ અને એમાં બંને લેંગ્વેજમાં એક્સપ્લેનેશન થાય અને આપણે પારિવારિક પ્રોગ્રામ તરીકે પણ આને મહિનામાં એક વખત માણી શકીએ બધા. એટલે બાળકો, માતા પિતા, એ બને ફેમિલી યુનિટી પણ અડધો કલાક ઓન પેપર ઓન ઝૂમ રહેશે. અને આપણે બાળકોને જે શીખવવા માંગીએ છીએ, આપણા રૂટ્સ અને આપણું યુથ, જે આપણું ફ્યુચર છે, તે એક જ પ્લેટફોર્મ મળે. અલગ અલગ પ્લેટફોર્મ વધવાથી સમાજમાં ડિવિઝન વધતા જાય છે, એ મને ક્લિયરલી દેખાય છે ઝૂમના માધ્યમ પર. અને એનાથી સમાજ પર્સનલ, વ્યક્તિગત ગ્રુપમાં વહેંચાઈ શકે. એટલે એક જ રામ કબીર ભક્ત સમાજ ઓફ USA ના સંચાલનમાં જ આ પ્રોગ્રામને પ્રમોટ કરવામાં આવે તો સમાજમાં યુનિટી વધી શકે. રાઈટ? Kiritaben. We'll move to Daya Kaka and then move to Govind Kaka. Daya Kaka, unmute karjo please. Okay. રામ કબીર સાહેબ સબને સાહેબ ઓછામાં ઓછા 30-35 ભજન છે કબીર સાહેબના બીજકમાં, અને લગભગ 30-35 ભજન બીજા શબ્દાવલીમાં છે. આપણે બધા ભજન ગાય તો એમ લાગે કે જેણે મૂર્તિ પૂજાની સલાહ આપી છે તેણે બીજક જોયું નહીં હોય અને શબ્દાવલીના ભજન વાંચ્યા નહીં હોય. આપણે કોઈની ટીકા નથી કરતા. કબીર વિઝડમ, આ પ્રોગ્રામનું નામ છે કબીર વિઝડમ. જો કબીર સાહેબનું નહીં સાંભળવું હોય તો પછી કબીર વિઝડમની જગ્યાએ મૂર્તિ વિઝડમ રાખી દો કે બીજો કોઈ રૂપ રાખી દો. આઈ બિલીવ ઇન કબીર સાહેબ 100%. એકોર્ડિંગ ટુ કબીર સાહેબ મૂર્તિ પૂજા જે વાત કરી છે કબીર સાહેબને, તમે કહેતા હોય ને ટાઈમ હોય તો મારી પાસે 20 ભજન છે હમણાં ગામ અત્યારે 2 કલાક. કબીર સાહેબે બધા લખ્યા છે ભજન, ઓરિજિનલ ભજન કબીર સાહેબના. બીજકમાં આટલા બધા ભજન થયા, અત્યાર સુધીમાં એક પણ વ્યક્તિએ બીજકનું એક પણ પદ ગાયું નથી. આટલી બધી પ્રોગ્રામ થયા, આટલા બધા પ્રોગ્રામ થયા છે સાહેબ. તો એક વખત હું આપણે કાસર મંદિરમાં હતા, 2 દિવસ પહેલા પ્રહલાદ સિંહ તિપાની આવેલા. તેણે કહ્યું, ખલક ભૈયા ખાલી હુઆ, બહુત કિયા બકવાસ, બાંજ હિલાવે પારના, સામે કોણ સવાલ, પંડિત બાદ બરેસો જૂઠા, રામ કહે જગત ગતિ પાવે, ખાણ કહે મુખ મીઠા, પાવક કહે પાવ જોતા હે, જલ કહે તુસા બુઝાય. હે સાહેબ, બહુ લાંબા ભજન છે, બહુ ઘણા ભજન છે. તો હું ખરેખર મૂર્તિ પૂજાથી હું થાકી ગયો છું કબીર સાહેબને માટે. બીજા બધાને માટે બધા આપણે કોઈ વિરોધ નથી કરતા, પણ એકોર્ડિંગ ટુ કબીર સાહેબ નોલેજ મૂર્તિ પૂજા ઇઝ નોટ એક્સેપ્ટ. જેણે સલાહ આપી હશે તેણે બીજક વાંચ્યું નહીં હોય અને તેના સલાહકારો આજે પણ ઘણા છે, મારી પાસે પણ ઘણા થઈ ગયા, પણ તેને ઘણી વાર કહે પણ તે માનતા નથી. અને આપણો કોઈ એજીમરા સાહેબ અને ભૂલચૂકો મારી માફ કરજો, હું કબીર સાહેબને 100% માની રહ્યો સાહેબ. 100%. Thank you, Daya Kaka. માફ કરજો બંગી સાહેબ. Govind Kaka, do you have a question? You have raised your hand. રામ કબીર, go ahead. દયાભાઈ, સોરી, તમારી વાત કબીર સાહેબની જે મૂર્તિ પૂજામાં ચોક્કસ વાત છે કે કબીર સાહેબ મૂર્તિ પૂજાના વિરોધી હતા, પણ મારી દ્રષ્ટિએ આપણે થોડુંક જુદું સમજાશે. એટલે રમૈની ને વગેરે મેં પણ વાંચ્યું છે, પણ આપણો જે રામકબીર ભક્ત સમાજ છે એ જરા જુદો છે. એટલે મેં આગળ વાત કરેલી છે તમને ઘણાને કે આપણે રામ કબીર ના ભક્તો છે એ આપણી જરા ટ્રેડ જુદો છે. અને 1973-74 જ્યારે આપણે ત્યાં
ગુરુ સાહેબ આવેલા તો એમણે એમ વાત કરેલી કે ગોવિંદભાઈ, આપણે જે મંદિરની વાત કરીએ છીએ, અમે લોકો તો માનતા નથી. રામ સ્વરૂપદાસજી એમ કહેલું કે અમે સત કબીરના માણસો છીએ, પણ આટલા વર્ષના અનુભવ પછી મને લાગે છે, રામ સ્વરૂપદાસજીના શબ્દો છે, કે આપણે જો મૂર્તિ કે કોઈ ચિહ્નને ન માનીએ તો એને ઉતારવું આપણી અંદર બહુ ડિફિકલ્ટ છે. એટલે અમે લોકો હવે શરૂઆત કરીએ છીએ કે કબીર સાહેબની આપણે મૂર્તિ મૂકવી, કે જેથી એક ચિહ્ન રહે. અને એ રીતે આપણે કાસન મંદિરમાં કબીર સાહેબની મૂર્તિ મૂકી છે. એટલે રામ સ્વરૂપદાસજી એ સત કબીરના માણસ હતા, છતાં પણ એણે પોતાને લાગ્યું કે આપણે ડિરેક્શન જરા ખોટી છે. કબીર સાહેબ કોઈ વિરોધ કર્યો નથી આ બાબતમાં, કારણ કે રામાનંદ જેવા ને એમણે પોતાના ગુરુ બનાવ્યા, તો એ એમને ગુરુ કેવી રીતે બનાવી શકે? એટલે હું માનું છું ત્યાં સુધી કે આપણે રામકબીર ભક્ત સમાજના જે સભ્યો છીએ તે બધા રામને અથવા કૃષ્ણને આપણે અવતાર પુરુષ તરીકે માનીએ છીએ, પણ એની ભક્તિ આપણે માત્ર ભક્તિથી એમને માનીએ છીએ. એટલે થોડી હજુ મોટી વાત છે, પણ સોરી અબાઉટ ધીસ. દયાભાઈ, તમે ઘણું બહુ સુંદર જાણો છો, મને ખબર છે. કબીર સાહેબ જેટલું જ્ઞાન બીજા તમારામાં જે છે બીજામાં નથી. પણ આ એક નરેશલાલે જે ક્વેશ્ચન કર્યો એ બિલકુલ સારામાં સારો ક્વેશ્ચન છે કે આપણે કેવી રીતે આ બાબતમાં સેટલ થવું. તો મારી દ્રષ્ટિએ આપણે જે રામકબીર ભક્ત સમાજના માણસો છે એ બિલકુલ રાઈટ ડિરેક્શનમાં છે. કૃષ્ણનું આપણે બરાબર અષ્ટમી ઉજવીએ છીએ. આપણી જે ગોળી છે એમાં આપણે શ્રી ગુરુને પાયે લાગુ, પહેલા વહેલા કૃપા કરો તો કૃષ્ણ સેવા કરો. એટલે આપણે કૃષ્ણના ભક્તો છે એ પણ નક્કી જ છે. તો આપણે એ બાબતમાં બહુ વિશેષ માનવાની જરૂર નથી. કબીર સાહેબનું જ્ઞાન આપણને મળતું રહે, એમની સાખીઓ અને એમાંથી જે સુંદર વિચારો છે એ આપણને પચાવીએ. આપણા કુટુંબથી શરૂઆત કરીએ. પહેલી વાત તો કે દરેક ફેમિલી દીવા દિવેટ કરો, સવાર સાંજ ગાદીએ બેસો, તો આપણા જ સભ્યો, આપણા છોકરાઓ ત્યાંથી એમના માઇન્ડમાં ભલે એ લોકોની ઇંગ્લિશ સ્કૂલમાંથી આવતા હોય, પણ આપણને જોઈને એ શીખશે જ. તો મારી તો આ જ એક સર્વને, અને બધા જે આપણા એડિટર્સ થઈ ગયા છે, તંત્રી સાહેબ, એ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન કે એ લોકોએ આટલા વર્ષથી આજે આપણને સેવા આપી છે. તો આપણે આટલે હજી કબીર સાહેબને આ રીતે ભજીએ છીએ. અને પંકજભાઈ, તમારો પણ આભાર કે તમે કબીર વિશેષમાં મને ઘણી મદદ કરેલી. તો સૌને રામ કબીર. સોરી અબાઉટ ધીસ. રામ કબીર. I'm going to wrap this up and then pass it to the next speaker, of course. I'm going to put some light. Yes, number does matter. This is the most productive year in the history of SRBS. What we have accomplished and done since March of 2020 has never been done. This program started with 8 to 10 on Zoom. We are almost at about 30 to 40 now. On social media, there is over 100 watching. Involving youth, lot can be said and done. I'm personally involving myself with Bhakta youth
and then learning from them what they would like to see in SRBS in future. After all, yeah, we are going to have to hand over the entire Samaj or what we have to our future, which is youth. So a lot can be discussed on it, but we are learning from them, and we need to understand their need as well. Language is a must. I was told specifically by 2 team member of youth, हमने गुजराती समझ नहीं पड़ती. So English is a language. We have to speak the language that they do understand. It can be done. It could be a separate session to discussion. There's a lot more that we can do as a community, and it is not Kabir Wisdom team's responsibility, to evolve or involve entire Samaj, I will say. Why? Because it is your family or you as an individual, it is your responsibility, as Raju Mama said, to have your family involved. આપણે ગમે તેટલા અહીં પ્રવચનો કરીશું, એમનું ફળ ક્યારે મળશે? કોઈ જીવનમાં એનું આચરણ ઉતારશે તો મળશે. So prayers will be continue, and then we'll move on. At this time, I would like to introduce one of our trustee from Southeast chapter, Satish Bhai from Georgia. He'll make some announcement, then we'll move to Raju Bhai for meditation. Satish Bhai. સૌને રામ કબીર. મારું નામ સતીશભાઈ ગોરધનભાઈ ભક્ત, નવાનગર, અહીં એટલાન્ટા, જોર્જિયા. I represent South East chapter of SRBS of USA, and I am national trustee as well. Pankajbhai, આભાર. Thank you very much. ખૂબ સરસ કબીર સાખી અને કબીર વિચારની સમજ આપી. ખાસ કરીને તમે ભારતથી અમારા માટે સમય કાઢ્યો, તો શ્રી રામ કબીર ભક્ત સમાજ USA વતી આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. બીજો ખાસ આભાર અમારી કબીર વિસ્ડમ ટીમનો છે, ભાઈ શ્રી પ્રફુલભાઈ, રાજુભાઈ, નિલેશભાઈ અને પ્રમુખ શ્રી જીતુભાઈ, જે ઘણા વખતથી આ ટીમમાં છે, ઘણી મહેનત કરે છે સમાજને સુધારકમાં, લીડરશિપમાં. સો થેન્ક યુ જીતુભાઈ. અને સોશિયલ મીડિયા ઉપર જોતા દરેક શ્રદ્ધાળુઓનો પણ ખૂબ આભાર. જે ભાઈ બહેનો રોજ જોડાય છે તેમનો પણ સમાજ વતી આભાર માનીએ છીએ. હવે 2-3 અનાઉન્સમેન્ટ છે. આજે ભક્ત સમાજ માટે ગૌરવનો દિવસ છે અને ખૂબ જ ગૌરવની વાત છે. આજે આપણો સમાજ આખી દુનિયામાં ઝળકશે. 26મી જાન્યુઆરીએ રાજ નવી વસાહત પરિવાર દ્વારા SRBS ઓફ USAના ફ્લેગશિપ અંડર દેશભક્તિનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જે ઘણો જ સક્સેસફુલ રહ્યો હતો. અને એમની થોડીક હાઇલાઇટ્સ આજે TV એશિયાના કમ્યુનિટી રાઉન્ડ પ્રોગ્રામમાં 6:30 PM ઇસ્ટર્ન ટાઈમ, 5:30 સેન્ટ્રલ અને 3:30 પેસિફિક ટાઈમ પ્રસારિત થશે. આપ સૌ આજે TV એશિયા ચેનલ ઉપર જોઈ શકશો. મને પણ રાજ પરિવારના સભ્ય તરીકે અને ખાસ ભક્ત સમાજ ઓફ USA માટે ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે એ બાબતે. બીજું અનાઉન્સમેન્ટ છે, SRBS ઓફ USA આયોજિત ગીતમાલા on Tuesday, 2nd February, 8 PM Central Time, and SRBS of Southern California આયોજિત ગીતમાલા દરેક બુધવારે રાત્રે 8 o'clock Pacific Time. આ બંને ગીતમાલા SRBS of USA ફેસબુક પેજ ઉપર આપ જોઈ શકો છો. સમાજના સૌ કલાકારોને પ્રોત્સાહિત કરતા રહેજો. થેન્ક યુ. ત્યારબાદ કેન્સાસ રોકસ્ટાર શો વેલેન્ટાઇન્સ ડે સ્પેશિયલ on February 13th, Saturday 7 PM Central Time. Please visit bhakta.com and SRBS of USA Facebook page for latest update on community news and more. ત્રીજી વસ્તુ છે, SRBS of USA annual general meeting has been rescheduled on March 6th
due to unforeseen circumstances of COVID. We will announce the full agenda the week before AGM. If you have any questions, please reach out to your local board members, trustees, and we'll post on all our channels as well. બીજું છે ઓરણા ગામ એક ખૂબ સરસ સંગીત સંધ્યા લઈને આવી રહ્યું છે જે છે તારીખ ફેબ્રુઆરી 19th and 20. અને અંતે ખાસ આભાર શ્રી રામકબીર ભક્ત સમાજ ઓફ USA સાઉથ ઇસ્ટ ચેપ્ટર એન્ડ SRBS ઓફ USA કે તેમણે સેવા કરવાનો મોકો આપ્યો. ફરી એકવાર કબીર વિસ્ડમના શિક્ષણમાં મળીશું રવિવારે સેમ ટાઈમ 1:30 PM Eastern Standard Time. Please stay home, stay safe, stay healthy and take care. Ram Kabir. Raju Mama, go ahead. Ram Kabir, Satish એમણે એક વસ્તુ બીજી પણ હું એડ કરું કે આવતા રવિવારે કબીર વિઝડમમાં શ્રીમાન ભરતભાઈ વિઠ્ઠલભાઈ ભક્ત ગલુડા એ આપણને કબીર જ્ઞાન વિશે વાતો કરશે અને એમનું જે સમજ છે કબીર સાહેબનું એ કબીર વિઝડમની અંદર આપણી સાથે શેર કરશે. જસ્ટ લેટ યુ નો સેમ ટાઈમ. તો હવે આપણે બધી વાતો ઘણી થઈ ગઈ છે, સમય ઓછો છે, પણ એક જ વસ્તુ સૌને યાદ પાછો કરાવું કે ધીસ ઇઝ ઇન્ડિવિજ્યુઅલ જર્ની and everything is in your belief system and your belief system is in your mind. Everyone has a different belief system. એટલે તમારે જે આધ્યાત્મિક સર્ચ કરવાની છે તે તમે કોઈ પણ ડિસિપ્લિનમાં જાઓ તો હંમેશા it will lead into within અને withinમાં તમારે એની એ કરવી પડશે. સહારો ગમે ત્યાંથી લેવ પણ સહારો લીધા પછી પણ the ultimate destination is within you. એ પ્રોસેસ કેવી રીતે કરવો, શું કરવો એનું તમારે જાતે જ નક્કી કરવાનું છે. No other person can decide about your journey on this planet Earth. You have to, this is the beauty of this, કે તમને ફ્રીડમ આપેલું છે to explore your journey on planet Earth. તો કબીર સાહેબની એક સાથી છે કે માલા બનાઈ કાસ્ટ की बहुत जतन का फेर માલા સાસો શ્વાસ કી જામે ગાંઠન મેર. એટલે કબીર સાહેબ એમ કે જે માળા આપણે મણકાની બનાવીએ અને એને બહુ જતનથી ફેરવીએ પણ જે શ્વાસોશ્વાસની માળા આપી છે એના પર આપણું ધ્યાન નથી જતું. તો મારો પ્રયાસ આ અંતમાં એ જ હોય છે કે આપણે પ્રાણાયામ દ્વારા એટલીસ્ટ અવેર બનીએ કે ભાઈ મારો શ્વાસોશ્વાસ જે નિરંતર ચાલે છે 24 કલાક ઊંઘમાં પણ જાગ્રત અવસ્થામાં પણ અને જ્યાં સુધી મારું પૃથ્વી પર એક્ઝિસ્ટન્સ છે મારું પહેલી વસ્તુ હું કરું છું જ્યારે બોર્ન થાય છે ત્યારે શ્વાસ લઉં છું અને અંતમાં જ્યારે પૃથ્વી પરથી વિદાય લઉં છું તે પણ શ્વાસ જ મારો છેલ્લો છૂટે છે. તો એની વચમાં જો શ્વાસ આટલું ઇમ્પોર્ટન્ટ હોય તો વાય નોટ આઈ ફોકસ ઓન ધી. અને આજે તમારે સૌને હું એક એક્સપેરિમેન્ટ કરાવું કે ચાલો આપણે શું કરીએ, આંખ મીચો બધા અને શ્વાસને 15 સેકન્ડ રોકો અને 15 સેકન્ડ રોકી અને વિચાર કરવાની કોશિશ કરો. ઓકે ચાલો તો હું કાઉન્ટ કરું. આંખ મીચો, ઊંડો શ્વાસ લો અને પછી રોકો શ્વાસને, પછી કશું નથી કરવાનું. ઓકે ચાલો. Stop, hold on, count. Try to think. Hold your breath. Okay, start resuming. Easier to get difficult હતું. Most of the people will find કે જ્યારે આપણે શ્વાસને રોકીએ છીએ ત્યારે વિચાર કરવાનું અઘરું પડી જાય છે. એટલે વિચાર અને શ્વાસનો સંબંધ બહુ ગાઢો છે. એટલો બધો ગાઢો છે કે તમારે જ્યારે જો વિચારને કંટ્રોલમાં લાવવા હોય, ડાયરેક્ટ વિચારને તમારાથી કંટ્રોલ કોઈ દિવસ નહીં, કારણ કે કબીર સાહેબે કીધું છે કે શબ્દને પાવ, એમ કે શબ્દને વિચારોને એકચ્યુઅલી કહીને હાથ નથી પગ નથી એમ. એટલે આપણે જાણવાનું કે જો એ વિચારનું કોઈ સ્વરૂપ નથી
તો મારાથી એનો ડાયરેક્ટ કંટ્રોલ નથી થવાનો. પરંતુ જો હું મારું બ્રીધિંગને કંટ્રોલ કરીશ ને તો મારો આડકતરી રીતે વિચાર પર કંટ્રોલ આવશે. એટલે વિચારને જો કંટ્રોલમાં લાવવા હોય તમારે તો બ્રીધિંગને જ તમારે કંટ્રોલમાં, વિચ ઇઝ ધ બેસ્ટ, વન ઓફ ધ બેસ્ટ મેથડ. ધેર મે બી સમ અધર મેથડ, પણ નેચરલ પ્રોસેસ જે આપેલો છે. તો આપણે એટલા માટે પ્રાણાયામ કરીએ છીએ કે અંતમાં મનના જે આવતા વિચારો એકદમ ઓછા થઈ જાય અને ત્યાર પછી તમે અલ્ટિમેટલી વિટનેસ ભાવમાં તમે જાઓ. ઇટ્સ અ હોલ પ્રોસેસ, લોંગ પ્રોસેસ. પરંતુ આપણે હવે આપણે પ્રાણાયામની શરૂઆત કરીએ અને તેના માટે જો તમારી પાસે ટીસ્યુ પેપર હોય તો વી વિલ ક્લીન અવર nostril both and then we will start the process. So હવે આપણે શું કરશું, આંખ મીચી અને હું જ્યાં સુધી ના કહું ત્યાં સુધી આંખ બંધ રાખજો. પહેલા જે પંકજભાઈએ કીધું ને કે આપણે આજ્ઞાચક્ર જે બે અહીંયાથી લીટી દોરો આમ અને આમ ટેમ્પલની વચ્ચે લીટી દોરો, જ્યાં મેળાપ થાય ત્યાં એક સાયકિક સેન્ટર, એ ચક્રો વિશે આપણે વાત કરીશું એકાદ દિવસ. કે કબીર સાહેબ કહે છે કે અષ્ટચક્ર કી જે બનાવી છે શરીરની એમ, તેના વિશે. પણ આજે એને એક્ટિવેટ કરીએ. 2 થી 3 વાર ફક્ત એના ટચ કરો અને છોડો. જેન્ટલી, ડેલિકેટલી ટચ યોર આઈબ્રો સેન્ટર ઓર આજ્ઞા ચક્ર. No, and feel the sensation going through all the way. હવે આપણે ઓલ્ટરનેટ બ્રીધિંગ કરશું અને તે તમે જે પદ્ધતિથી શીખ્યા હોય તે રીતે આપણે એટલીસ્ટ 5 રાઉન્ડ કરીએ. કે લેફ્ટમાંથી લઈએ, રાઈટમાંથી છોડીએ, રાઈટમાંથી લઈએ અને લેફ્ટમાંથી છોડીએ. તો ડુ ઇટ ઓન યોર ઓન સ્પેસ. અને સૌને બસ યાદ કરાવું કે જ્યારે પણ પ્રાણાયામ કરો ત્યારે હંમેશા કાઉન્ટિંગ કરજો. ઇન્હેલેશન 1 2 3 4, તમારી જેટલી શક્તિ હોય તમારા ફેફસાની તે પ્રમાણે, અને એક્ઝેલેશન થોડું લાંબુ રાખવાનું. 10 કાઉન્ટથી ઇન્હેલેશન હોય તો 13-14 કાઉન્ટ એક્ઝેલેશન માટે રાખવાનું. તો તમારું મન તેમાં વ્યસ્ત રહેશે અને બોડી અને માઇન્ડ અને બ્રેથ એક થઈ જશે. હવે આપણે હાથને નીચે મૂકી દઈએ અને લેટ્સ ટેક યોર અવેરનેસ on the outer wall of the right nostril, which what we do is આપણે સાયકિક બ્રીથિંગ કરીએ. ફિઝિકલ બ્રેથ ચાલુ રહેશે, સાયકિક બ્રીથિંગ, અવેરનેસ બ્રીથિંગ. તમારી અવેરનેસ રાઈટ નોસ્ટ્રીલ, આઉટર રાઈટ નોસ્ટ્રીલ, આજ્ઞા ચક્ર પર સ્ટોપ થશું અને એક્ઝેલેશન થ્રુ outer wall of left nostril, inhalation through inner wall of the left nostril, stop અને exhalation through inner wall of right nostril. હું જ્યાં સુધી ગાઈડ કરીશ ત્યાં સુધી તમે awareness લાવો. So let us focus our awareness, bring our awareness to the outer wall of the right nostril. Inhale to the outer wall of the right nostril. Stop and exhale through the outer wall of left nostril. Inhale through the inner wall of left nostril. Stop and exhale through the inner wall of right nostril. Inhale through the outer wall of right nostril. Stop and exhale through the outer wall of left nostril. Inhale through the inner wall of left nostril. Stop and exhale through the inner wall of right nostril.
Inhale through the outer wall of right nostril. Stop. And exhale through the outer wall of left nostril. Inhale through the inner wall of left nostril. Stop. And exhale through the inner wall of right nostril. Inhale through the outer wall of right nostril. Stop. And exhale through the outer wall of left nostril. Inhale through the inner wall of left nostril. Stop. And exhale through the inner wall of right nostril. Now do it on your own for 5 rounds. Keep your eyes closed and we'll chant Om 4 times. First time, regular volume. Second time, 50% of the volume. Third, 25% of the volume. And fourth time, inner, no sound at all. અને ઓમ કેવી રીતે ચેન્ટ કરશું? આઉમ અને મ જે અંતમાં તમે રાખો છેલ્લે ઉચ્ચારણ કરો ત્યારે થોડીક સેકન્ડ હોલ્ડ યોર બ્રેથ એન્ડ એક્સપિરિયન્સ ધ peace in the head region. So let us start. Inhale. Om Namadah Purnamidam Purna Punyamudashyate Purnasya Purnamadaya Purnameva Vashishyate. Om Shanti Shanti Shanti. Inhale and open your eyes 25% and close. Again, inhale. Open your eyes 50% and close. Last, inhale and open your eyes. And may inner Guru within you, the essence within you, guide you throughout the entire journey on planet Earth. Ram Kabir. આવતા વીકે આપણે ભરતભાઈ વિઠ્ઠલભાઈને સાંભળીશું. Are we doing Santi Pratna, Mama?
Are we ending this? Can you hear me? શું ભરતભાઈ? આપણે શાંતિ પ્રાર્થના. You doing it or Prafulbhai? પ્રફુલભાઈ કેમ? Okay, Prafulbhai. ઓકે. આપણે શાંતિ પ્રાર્થના કરીને અને આજનો વિષય આપણે એન્ડ કરીશું. Go ahead, Prafulbhai. હરિ ઓમ. પૂર્ણયે છે પૂર્ણયા છે પૂર્ણથી તો પૂર્ણયોગ્યો છે બધું પૂર્ણમાંથી પૂર્ણયાપી દો ભલે શેષ પાછળ પૂર્ણ રહેવાનું સદા. ઓમ શાંતિ શાંતિ શાંતિ. રામ કબીર. Okay, we are off the air. If you want to discuss anything, we can, or we can end the meeting. કોઈ કઈ કોમેન્ટ આપવી હોય તો શશીભાઈ છેલ્લે કંઈ બોલવાના હતા પણ સોરી વી વેર રનિંગ આઉટ ઓફ ટાઈમ. સો અને જીતુભાઈ કદાચ એ મેસેજ નહીં જોયો હોય. સો યુ કેન અનમ્યુટ. Oh no, sorry, I was a couple of people texting me. That's fine. Go ahead, Shashibhai, you can ask or add anything you want to. સૌને રામ કબીર. થેન્ક યુ રાજુભાઈ અને જીતુભાઈ. ઘણી ઘણી વાત થઈ ગઈ છે આજે અને મારે એટલું જ કહેવાનું હતું કે આજે તમે જે યુથને માટેની જે વાત કરી છે અને મૂર્તિ પૂજાને એને માટે વાત કરી છે, જે રાજુભાઈએ જે રજૂ કર્યું કે આ બધી વ્યક્તિગત આપણી વાત થઈ જાય છે એમાં. અને કબીર સાહેબે પણ એમાં આપણે કાયમ જ ગાય છે કબીર સાહેબની વાણી કે હર ગાવે અપને અનુમાન છે. તો આપણે એક વાત એવી છે કે સગુણમાં પણ નિર્ગુણ છે અને નિર્ગુણમાં પણ સગુણ છે. એ કંઈક સમજણ આપણે કરીએ ત્યારે આજે આધ્યાત્મિક દ્રષ્ટિ આપણી જે કેળવવાની છે અને તેને વધારવાની છે તો જરૂર કબીર સાહેબના શબ્દોથી આપણને મળવાનું જ છે. હવે નરેશભાઈ જે આગળ વાત કરી ગયા કે યુથને માટેનું જે કંઈ કરવું છે તો યુથને માટે તો આપણા યુથ જો તો અમે ઘણો ટાઈમથી કામ કરીએ છીએ યુથની સાથે. તો દે આર વેરી ઇન્ટેલિજન્ટ ગ્રુપ એન્ડ ધેર નીડ્સ and their way of understanding is somewhat different, no doubt. So how do we approach them? First and foremost, as a samaj, what is it that we can do? How we can make it inclusive? At the moment, it seems there is two separate channel working, one for so-called the adult or for the seniors, and then the one is for the youth. Youth, what is it that we could do for them? And they always challenge us. And they have tons and tons of questions about our own samaj, our own rituals, our own rivaj. They want to understand themselves. Who are we? Who am I? And that is the journey that we must facilitate. To that extent, from the samaj, a lot of their questions has been put forth as simple. We as a Bhaktajan, what is our identity? Some years back at our Sri Ram Kabir Mandir, under Kabir Jayanti Mahotsav, we had taken up this issue and then presented at length. We talked about our roots, we talked about our Guru Parampara, we talked about where we come from, what are the fundamental values. Unfortunately, not many benefited from that because of whatever the circumstances that exist in Southern California.
That being said, at the Samaj level, if you are to do something for the youth has their questions about the identity, and they have the questions about our Guru. We must come together and then facilitate that in some form of dialogue with them. And it is imperative, I cannot stress enough, it is imperative that we all, the elders, come together and collectively present this idea and we share. Because since we do not have a so-called a guru for our samaj who can lead us, who can teach us, we have to be the guru. We have to be collectively become guru and guide our next generation. And then these are the things they have been sharing privately and even publicly, and then they are involving themselves. They have started their journey. And then like Rajubhai said, we need to come together to facilitate this. And I hope that from the Bhakta Samaj at large, we have 13 chapters at local level. They can facilitate all of these things, bring the youth under one umbrella, and that can start as soon as possible. Something in that regard. In our Bal Vikas Kendra that we are starting, we will be talking about Kabir Sahib's philosophy. We will be talking about our Bhakta Samaj Rit Rivaj. That is the backbone that gives us the identity. And then that needs to be discussed every moment that we get with them, because this is something that will help them in their own lives in long run. So there are a lot of things we can talk about, but in light of the time, I do appreciate giving me the time, Rajubhai, Jitubhai. I appreciate that. And then just to add one more sessions from the Sri Ram Kabir Mandir, we have been talking about Kabir Vichar. And then the discussion has been, how do we integrate this Kabirji's wisdom in my own life so that I can enhance my own wisdom? And it is an individual journey, and that starts the minute you ask that question to yourself. What is it that I'm doing? Once that idea starts, you will propel yourself to the fulfillment. And then I'm sure Kabir Sahib will guide us every step of the way. So I'm sure we will talk about that further. And then I think we ought to have a group of people that are connecting with the youth and start formulating, and then perhaps come up with a sort of a seminar type of a format where we could have a dialogue with them and talk about who we are as Bhaktajans and the follower of the Sadguru Kabir, Ram Kabir. Thank you, very Sashibhai. nicely said. Go ahead, Jitubhai. No, Rajamama, go ahead. I just want to thank Sashibhai, that's all. Yeah, very nicely said, Sashi. કારણ કે આ સ્ટ્રક્ચર કરીને આપણે collectively ગુરુ બનવું પડે, કીધું તેમ. અને because of the language barrier, we have to speak not only in the English language, but the language they understand. એટલે અત્યારે હું પણ એક બાળકો, એટલીસ્ટ નોટ બાળકો, પણ 30 yearsના આજુબાજુના ગ્રુપના 15 છોકરાઓને શીખવતો છું. Basically from positive psychology to spirituality, because you want to have a both balance of both. First, positive psychology at the mental level and spirituality at the spirit level. અને બંનેને ઇન્ટિગ્રેટ કરીને જે સેગવે કરવાનો કે બ્રિજ કેવી રીતે કરવા એમ, ડિરેક્ટ સ્પિરિચ્યુઆલિટીને ડોઝ આપવા જાય ને એ લોકોને તો it will not work. Even આપણા ઘણા બધા મોટાના માણસોને પણ નહીં ચાલશે. I'm talking about, if we talk about the 100,000 feet right now, if we are getting lost in Murti Puja and non-Murti Puja and all, then how are you going to break the illusion as a human on planet Earth? હજી તો આપણે આમાં અટવાય, મેન્ટલ લેવલના ડ્રામામાં જ અટવાયા કરતા છે. So that's what we need to break. If we are at especially the 50 and above, those who have come from India. Now I'll be strong.
કે એ ઇલ્યુઝનમાં તમે અટવાઈ જશો બાકીના વર્ષો. So yes, if we want to pass on to the youth, then we have to have combination of dialogue where psychology to spirituality, and they will connect. And if they connect, they will take on this thing, and perpetuation જે સમાજનો છે એ ચાલુ રહેશે આપણું. Thank you. Prafulbhai, you want to add anything on this? નહીં, તે બરાબર જ છે. આવે શૈલેષભાઈ જે વાત કરી ને તે પ્રમાણે આપણે પ્રોજેક્ટ ચાલુ કરી લીધો છે, અને આ આપણે આપણા 12 ચેપ્ટરના દરેક પરિવારમાં એમના જે નાના બાળકો છે 5 વર્ષથી તે 25 વર્ષ સુધીના, એ બધાને આ બાળ વિકાસ કેન્દ્રની અંદર સેવા કરવાનો પણ મોકો છે જો વોલેન્ટિયર થવું હોય તો, અને એજ્યુકેશન આપણો મેળવવાનો પણ મોકો છે. તો એ માટે એન્કરેજ આપણે આ સમાજના લેવલથી કરવું જ જોઈએ, અને કર્યું જ છે, અને વધારે કરવું જોઈએ, અને તો જ આપણા બાળકોને આપણે આગળ વધારી શકીશું, એવું મારું માનવું છે. I think Bharatbhai is raising head. Just one thing I think, ખરેખર આપણો સમાજ આપણે જોઈએ ને તો આપણે બધા તો ઘણો જોયો છે નાનપણથી અત્યાર સુધીમાં. તો ઘણા લોકો આપણા લીડર છે, ખરેખર ઘણા લોકો લીડર આપણા સમાજને અહીંયા સુધી લાવ્યા છે. એમાં દે વર્ક, ઘણી વખત તે લોકોએ નોલેજ આપણને આપ્યું નથી, ખબર ને, બટ દે હેવ સમથિંગ ઇન ધેર માઇન્ડ કે મારે શું કરવું છે સમાજ માટે, અને દે ડીડ ઓલરેડી. સો તેવા જે ભાઈઓ છે, દાખલા તરીકે આપણા પ્રેસિડેન્ટ છે ઇન્ડિયામાં તે હસમુખભાઈ, એમણે પણ આ કેટલા વર્ષથી આપણું પ્રેસિડેન્ટશીપ લીધી છે, રાઈટ. એ બોલતા ઓછું છે, પણ દિલીપભાઈ હતા પહેલા, પણ હવે શું છે કે એમને પણ સાંભળીએ આપણે કોઈક દિવસ. સેમ ટાઈપ આપણા મુકુંદભાઈ છે, એમને કોઈ દિવસ આપણે સાંભળીએ કે ભાઈ એમણે કેવી રીતે આ જર્ની એમના લાઈફમાં કરી છે. સેમ ટાઈમ આપણા ભીખુ કાકા છે, એમણે આ લાઈફ કેવી રીતે અહીંયા જર્ની જે અત્યાર સુધી બી લાવ્યા. સી ઇઝ અ લોટ ઓફ હિઝ ગુડ વર્ક ડન ઓલરેડી, without saying them by their mouth, they done already, So I think we can listen them, how they put their every life in their mind and why they came here and what they done. And thank you very much. That's very important right now. Anybody else? Raise your hand, turn your camera on if you want to add something or have any comments, suggestions. કોઈને પ્રાણાયામમાં એમાં વધારે ઇન્ટરેસ્ટ હોય તો then you can contact me about how and what, because limited ટાઈમમાં આપણે પ્રાણાયામનું કરતા છે, એટલે કોઈને પણ ઇન્ટરેસ્ટ હોય ને જાણવું હોય તો. Okay, if nobody, then I will say a few things in closing. Youth is a very sensitive subject. We have done 4 successfully conventions before 2018. As a part of Southwest Bhakta Samaj, we have done 3 of those. I was not involved in first 3 or the 4th one that was done in LA. In 2018, I played a major role in hosting Bhakta Youth Convention along with our trustee mandal and under the presidency of Shaileshbhai Vinubai, Minneapolis, Minnesota. We had a panel discussion among youth only. Nobody asked a single question, not a single one. 0 question to us as a trustee. I was part of the panelist as well. So we wrapped the session up in 10 minutes. Then 2 of the youth approached me and they told me, we want to have a private discussion. No one will speak in public. So we, all adult trustees, stepped out. They had discussion among their own self. They made their own panel. Still nobody spoke because everybody was being shy of asking questions. So what we did, we had a drop box. We passed out pen and paper to each table. There was roughly about 84 questions, and I still have those on my screenshot. It was 1-hour session,
and we learned a lot, what they go through, how we raise them, what they want to see in future. Some of them were very personal and sensitive, but it was a learning experience for myself and my trustee who are present there. Out of those, acceptance is one thing. We must accept, that the kids are born and raised here. They have different needs. They have different knowledge, and they are going to go in different directions. How to put Bhakta culture in them, it is every parent's responsibility. સમાજ શાનાથી બને? દરેક પરિવારથી સમાજ બને. SRBS is not one entity, or Bhakta Samaj is not one person, right? Or one family. દરેક ફેમિલીઓ ભેગા થઈને આપણે એક સમાજ બનાવ્યો છે. તો દરેક પરિવારમાં થોડો થોડો એફર્ટ મૂકે તો anything can happen. And as I said, we have come long ways. Youth, આપણે કહે ને પેલા પક્ષીઓને જો બોલાવવા હોય, રાજુ મામા કહે છે, તો આપણે પહેલા દાણા નાખવા પડે તો પક્ષીઓ તે ચરવા ભેગા થશે. So we are doing root work. Hopefully some of them will join, and then somehow we will put something in their mind, and they will carry Samaj forward in a good faith. So it is involving every single family, not only SRBS, everywhere in the world. Bhakta family hoy, બીજા કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય, involve your own self. So that is the most important thing. And a lot can be said and done on everything else, but youth is a very sensitive subject. I'm learning every week by joining their mental session and communicating through text with them along with Nareshbhai, and they are on a different platform. So we must learn from each other. Process has been started, how we want to move forward as a community with youth. We must make a better plan, and then anything is possible after that. But as I said, process has been started, and it will go in positive direction. I'm very much hopeful that there are more powerful leaders in youth than me or any other past president, not to offend anyone, but I see a great leadership in youth that I'm communicating with, and giving them a platform is my priority. And you will see that in upcoming years in SRBS side. So, we want to bring them on the front line slowly, and that work also has been started. So that is it from SRBS and myself. If not anything else, maybe we can wrap up the meeting. Question or comments, so please raise your hand. And special thank you Pankajbhai, તમે મોડી રાત સુધી જોડાયા, ખાસ તમારો આભાર. દરેક જે લોકોએ આપણને આજે ઇનપુટ આપ્યા છે તે લોકોનો પણ આભાર. આપણા વિચારો જુદા હોઈ શકે, પરંતુ આપણે દરેક ભક્ત સમાજના પરિવારજનો છે. આપણા મૂળિયા બધા એક જ છે, અને તે આપણને કબીર સાહેબ સુધી લઈ જાય છે. આ વસ્તુ આપણે સૌએ મગજમાં રાખીને ચાલીએ તો આપણો સમાજ એક નવી દિશામાં જશે, એમાં કોઈ એ પણ નથી. So let's keep positive thinking, positive work, and then everything will lead to positive side. So thank you all. And anybody else want to add anything? Raju Mama, Praful Bhai, anybody else? Naresh Bhai, Shashi Bhai, go ahead. You can unmute Shashi Bhai. ઓકે, બસ મારે એટલું જ કહેવું હતું કે તમે જીતુભાઈ જે વાત કરી ને કે એક પરિવારથી આપણે સમાજનું ઘડતર કરી શકીએ, વાત બરાબર છે તમારી. અને એ જ રીતે આપણે પણ વિચાર કરવાનું છે કે જે એક સમાજ વ્યક્તિગત જીવનને પણ કંઈક વળાંક આપી શકે, જે સમાજની જે દીર્ઘદ્રષ્ટિ છે તેના દ્વારાથી જે એક સંસ્કારનું સિંચનને એક માર્ગદર્શન મળતું છે, એ આપણે ધ્યાનમાં રાખીને પણ સમાજના તરફથી આપણી જે the way we conduct our business, the way we are, we must lead by example, and that is what the youth wants to do. It's very simple, very straightforward. So what can Samaj do? Samaj can provide a dirk drashti
in which we can all be part of it. Individually, definitely, it starts there. And then what individual does also will reflect on the Samaj. So it is that $1,000,000 question, is that the egg first or the chicken first? So Samaj, individual, how each other can guide each one of them. So I think from Samaj perspective, આપણને જે આપણા બાપ દાદા લોકોએ બંધાયું છે, we are and we need to pass these things on. આપણે જે ભાથું બંધાયું છે તેની ઉપર ઘણો વિચાર કરવાનો છે અને એ આપણે શેર કરવાનું છે યુથની હાથે. યુથનું આજે ચેલેન્જીસ આપણે અહીંયા છે જ because we are in a different environment. Most of us, the elders here on the Zoom today, probably grew up in India. So we had that benefit of the unison in culture. When you have a diversity in culture, different values comes, different ways of looking things, and then our youth has raised a lot of questions and asked questions to ourselves, and we have started asking questions to our elders. But the beauty of all of this thing is the elders have sort of integrated their Sadguru Kabir's teachings in their lives. But the youth is asking more and more questions about why do we do these things? Why do this? Why not this? And these are the questions that we need to facilitate. And then a lot of the questions comes from a lot of our Rit Rivaj, and then I'm sure in your comments, a lot of the youth probably, echoed their concerns about how do they integrate themselves in the society here as well as be part of the Bhakta Samaj. And that is a big challenge, I understand. But Kabir Sahib's teachings is a universal. And that needs to be integrated. And that needs to be brought, in front. That being said, I'm sure there'll be enough, other platforms on which we can debate, or we can at least bring the youth in and talk about it. And it is something that we must do. So I hope that 13 chapters that we have, each one of them can provide some of the issues at local level, and then we can, come up with some sort of a platform where we can have these discussions. Anyway, thank you. Thank you, Sasibhai. So as I stated, what we do today in present will be history tomorrow, and it will also affect our future. So if we start something today, then, we definitely will have a result tomorrow. And it has been started already from SRBS side. So, we will come to some common ground with youth, adults, seniors, and, I'm extremely hopeful that, we will move on in positive directions from where we are today. So let's be hopeful and continue worshiping Sadguru Kabir Sahib, implement his teachings in life, one at a time, day at a time, and nothing by forcefully, it comes from within, as Raju Mama said. So we all have knowledge, just, we want to get that out on our daily life, and that will be real helpful. So thank you all. Raju Mama, let's do a closing remark with you, and then we'll end the meeting. Oh, well, સમય થઈ ગયો છે. Anyway, let us continue. Our Kabir wisdom છે, ultimately how individual level આપણે જ કેવી રીતે જીવીએ, પછી it will transfer into the youth. ને youthનું જે છે ને, it's a different જે ડાયલોગ આપણે લેવાનો છે એ લોકોનો બે સેક્શનમાં, એક તો રીત રિવાજ, which is rituals, and other thing is why do I need Kabir in my life. That's the whole thing I started. આપણે જ પૂછીએ, why do I need Kabir in my life? I have a house, I have car, I have business, I have this, I have that. Why do I need Kabir in my life? એ આખો સબ્જેક્ટ મેટર એ લોકોની સાથે આપણે કરીશું. અને ધીરે ધીરે I'm doing experiment with 15 kids
of 30 youth, actually 30 plus, and they're all engaged, and I'm learning a lot, and I'm learning a lot about them and what are the needs are. So with that, let us continue, Jitubai, and something will come up. Okay. All right. So thank you for joining today. We will end the meeting and wish you a good rest of the evening. Don't forget to watch TV Asia at 6:30 Eastern, and watch our Desh Bhakti event. That's a proud moment, as Satish Bhai said, for SRBS. This is the second time that Bhakta Samaj will be highlighted on a national platform. So it is a proud moment for SRBS, and we'll continue on that journey. And everybody who took part in a Raj Desh Bhakti program, credit goes to all of them. If they came with the concept, then we did the program, then someone noticed it on a national TV. So thank you all, and I'm looking forward to this evening at 5:30 Central, 6:30 Eastern. Thank you all. Ram Kabir.